एकदम बोलो किसी कन्हैया लाल की।
हरे विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला जय हो। हरे विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला विठ्ठला हरि ओम विठ्ठला वीर पुरवावेला हरि ओम विठ्ठला वीर पुरवावेला हरि ओम विठ्ठला वीर पुरवावेला हरि ओम विठ्ठला देवा
रहिशो सर्वदा। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मणि धये वासिष्ठाय नमो नमः। आजे पवित्र एवा श्राद्ध पक्षमा सौ पितृ नारायण ने श्रेय प्राप्त थाय भाव साथे आज थी आपणे कथानो प्रारंभ करीए छीए। बधा ज भाई बहनो बे हाथ जोड़ी पोतपोताना कुळदेवी ने याद करता करता मां कुळदेवी नु स्मरण करीशु। सर्व मंगल्य मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोस्तुते नारायणी नमोस्तुते। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयम्। श्री गोवर्धन नाथ पाद युगलम् हयंगवीन प्रिय नित्यं श्रीमथुराधिपं सुखकरं श्री विठ्ठलेशं मुदा श्रीमद् पार्वतीश गोकुलपति श्री गोकुलेन्दु विभूम श्री मन्मथ मोहनम नटवरम श्री बाल कृष्णम भजे श्रीमद्वल्लभ विठ्ठलो गिरिधरम् गोविंदरायाभिधाम बालकृष्ण गोकुलपति श्रीनाथम रघुणांस्तथा एवं श्री यदुनायकं किल घनश्यामं च तद्वंशराजनं कालिंदीं स्वगुरुं गिरिं गुरुविभो स्वीय प्रभुश्च स्मरे। જ્યારે જ્યારે પુષ્ટિ માર્ગના સંદર્ભથી કથા થતી હોય ત્યારે ત્યારે સુંદર મંગલાચરણ છે। ચિંતા સંતાન હંતારો યદ્પાદાંબુજલેન સ્વ્યાનાંત
भगवान जगतगुरु श्री वल्लभाचार्य जी की कृपा, विठ्ठलनाथ जी की कृपा, साथे साथे आई थोड़ा ऊंचे चढ़ी ने आम जुए तो भक्तरा जलाराम बापा की कृपा, थोड़ा ऊंचे चढ़ी ने आम जुए त्यां आगळ गरो गिरनार त्या भगवान दत्तात्रेय प्रभु ना बेसना अने ई दत्तात्रेय भगवान ना छत्र छाया मा आजे जयराम सत्संग मंडल द्वारा आ सुंदर कथा नु आयोजन थयो। वाला भक्तो, आजे मने ए वात नो आनंद छे, મારા જીવનની વ્યક્તિગત જે કથાઓ ગણું છું એમાં આજે આ કથા મારી 124મી કથાનો પ્રારંભ કરવા જઈ રહ્યો છું। 124મી કથાનો પ્રારંભ કરતા પહેલા જેણે આ શરીરને જન્મ આપ્યો છે એવા મારા માતા પિતાના ચરણોમાં વંદન કરું છું। બહુ નાના હતા અને જેણે હાથમાં માળા પકડાવી અને ગાયત્રી મહામંત્ર દીધો, સાચું બ્રાહ્મણત્વ બતાવ્યું એવા મારા પરમ પૂજ્ય સદગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના ચરણોમાં, મા ભગવતીના ચરણોમાં વંદન કરું છું। મારા પુષ્ટિ માર્ગે ગુરુદેવ કાંકરોલી નરેશ 108 ડોક્ટર શ્રી વાગીશ કુમારજી મહારાજના ચરણોમાં વંદન કરી મારી 124મી કથાનો પ્રારંભ કરું છું। અને મારી કથાના પ્રારંભે હું પરમાત્મા પાસે એટલું જ માંગુ છું, અભિમાન આવે મુજને साक्षी भाव तू दे जे, यश अपयश सफलता
निष्फलता प्रभु तारे चरणे ले जे। मारा तननी नश्वरता मने याद रहे एवं आत्मज्ञान प्रभु दे जे। निमित्त बनी ने तारू कार्य करो एवं साक्षी भाव प्रभु दे जे। वाला भक्तो हूँ जे मंदिर मां हवेली ना मुख्याजी छो ये मारी हवेली मां जे ठाकुर जी नी सेवा थाय छे श्री रणछोड़ जी प्रभु त्याज मंदिर मां श्री आशापुरा माता विराजमान छे। भगवान रणछोड़ जी मां आशापुरा ने वंदन करे आज की कथा नो प्रारंभ करिए। आप सौना हृदय में विराजमान भगवान गोवर्धन नाथ जी ने वंदन करी आओ कन्हैया ना नाम ने धुन साथ है। हर मेरो तो आधार श्री वल्लभ के चरणार भी Oh,
बोलिए श्री बाल कृष्ण भगवान की जय। श्री गोवर्धन नाथ की जय। श्री गिरिराज धरण की जय। श्याम सुंदर श्री अपने वल्लभाधीश सदगुरु देव की जय। ओम नमः पार्वती पतये हर हर महादेव। पूर्ण पवित्र एवं श्राद्ध पक्षना दिवसों में सौ मित्रों ने याद करी विश्वभर नो एक दिव्य ग्रंथ के जे ग्रंथ भगवान श्री नारायण जारे सृष्टि की रचना करवा माटे थई अने भगवान ब्रह्मा जी ने प्रकट कर वक्त भगवान गोलोक धाम वासी श्री कृष्ण प्रभुए ब्रह्मा जी ने चार श्लोक में आ ग्रंथ संभावे था। चार श्लोक में संभावेलो ग्रंथ श्रीमद भागवत जी छे। हमारा मुख्य यजमान परिवार खूब खूब धन्यवाद ने पात्र छे के आ कलयुग नु मोटा मा मोटु धन ए हमने आज आ कथा ना रूप मा प्राप्त थयु छे। कथा नो पूर्ण रीते प्रारंभ करू ते पहला एक थोड़ी विनंती करी लो तमारी पासे नी थोड़ी हूँ अपेक्षा जे राखी ने बैठो छु। 350 किलोमीटर दूर थी अहीं आव्यो छु कथा करवा। अमदावाद थी 75 किलोमीटर दूर मारू गाम छे त्यां हूँ रणछोड़जी मंदिर ने हवेली में मुखिया जी तरीके छु। मारा रणछोड़जी प्रभु की कृपा थी आज मारी आ 124मी कथा नो प्रारंभ करू छु। त्यारे आ जयपुर में मारी आ चौथी कथा थई रही छे। सौथी पहली कथा मां जगदंबा मां गायत्री ना सानिध्य में परम पूज्य गुरुदेव वंदनीय माताजी ना सूक्ष्म संरक्षण मा एक गायत्री शक्तिपीठ पर मैं कथा करी थी। गायत्री महाविज्ञान विषय तो त्यार पछी बीजी कथा ए पण गायत्री मंदिरे गई। त्रीजी कथा श्यामनाथ महादेव ना मंदिर मा चैत्र मास मा હું એક આરાધના ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું એ ટ્રસ્ટના લાભાર્થે મેં આ કથા કરી હતી અને આજે ફરી વખત પાછા માં ભદ્રાવતીના સાનિધ્યમાં જલારામ બાપાની ધજાની છત્રછાયામાં માં ખોડલની છત્રછાયામાં અને ગરબા ગિરનારની છત્રછાયામાં શ્રી ગોવર્ધનનાથ પ્રભુની કૃપાથી આજે આ કથાનો પ્રારંભ કરીએ છીએ। વાલા ભક્તો, કથા એ કોઈ સામાન્ય વસ્તુ છે નહીં। શ્રીમદ ભાગવતજીમાં એવું લખ્યું છે કે અનેક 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 જન્મોના પુણ્ય પ્રાપ્ત થાય ને ત્યારે ભાગવત કથા શ્રવણ કરવાનો લાભ પ્રાપ્ત થાય છે।
અને પુણ્યશાળી આત્માઓ જ અહીં આવીને બેસી શકે છે. અને પુણ્યશાળી આત્માઓ કેવા હોય, જેમને કથામાં રસ હોય એવા વ્યક્તિઓ કેવા હોય, તો ચાલુ કથામાં કથા સિવાય બીજું કઈ લક્ષ આપે નહીં. ચાલુ કથામાં બીજા સાથે વાત કરે નહીં. સતત હરિનું સ્મરણ, હરિનું સ્મરણ, હરિનું સ્મરણ. વ્યવહારિક વાતો ખૂબ કરવાની છે, પણ આ વૃંદાવન ધામની બહાર જઈને વાતો કરવાની. આપણે અહીં કથાના માધ્યમથી કનૈયાને કાન દ્વારા, કર્ણ દ્વારા આપણા હૃદય મંદિરમાં પધરાવવા માટે ભેગા થયા છીએ. એટલે મારી નમ્ર વિનંતી છે, તમારું એકાદ કાર્ય એવું અહીં થાય, આજુબાજુ વાળા 10 જણને ડિસ્ટર્બ થાય, એ 10 જણના મનમાં તમારા માટે કેવો ભાવ જાગે તમે સમજી લેજો. એ 10 જણા મનમાં એમ કહેતા હશે કે આના કરતા ઘેર રહેતા હોય તો સારું. આપણા માટે આપણા આડોશી પાડોશીને કુભાવ ન જાગે એમ આપણે કથા સાંભળવાની. બીજી એક વિનંતી, ભગવાને આપણને પલાઠી વાળીને બેસવાનું જો સુખ આપ્યું હોય તો ખુરશી કે સોફાનો ઉપયોગ ન કરવો. પણ જેને તકલીફ હોય એમને ખુરશી કે સોફા આપવાનો પ્રયત્ન કરવો. ત્રીજી વાત, આ કથામાં જે બહેનો વહીવટ કરે છે એ બહેનોને ખાસ મારી વિનંતી, તમારું આસન એવી જગ્યાએ લઈને તમારે કથા સાંભળવા બેસવું કે ચાલુ કથામાં તમારે કોઈને સૂચના આપવી પડે, કોઈ પણ કાર્ય માટે ઊભા થવું પડે તો અહીં બેઠેલા કોઈ પણ વ્યક્તિને અથવા અમને તમારું ધ્યાન ન તૂટે એની ખાસ કાળજી રાખવી. પછી એવું બને કે ક્યાંક અમે ઊંચા અવાજે બોલી લઈએ, તમને એમ થાય કે કિરીટભાઈએ અમારું અપમાન કર્યું અને છેલ્લે દિવસે પાછું મારે માફી માંગવી પડે. આમ તો દરેક કથાના એન્ડમાં માફી માંગું છું કે ભાઈ તમારા દિલમાં કઈ તકલીફ પડી હોય તો મને ક્ષમા કરજો. તો આ બધા નિયમો થોડા પાડશું ને તો કથાનો આનંદ કઈક ઓર મળશે મારા ભક્તો. કારણ કે વારંવાર વારંવાર આપણને કથા મળતી જાગો છો ને બધા, હા, તો વારંવાર વારંવાર કથા મળતી. શ્રીમદ ભાગવતજીના આધારે કહું છું મારા ભાઈ બહેનો કે અનેક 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 જન્મોના પુણ્ય પ્રાપ્ત થયા હોય તો આ કનૈયાના દરબારમાં તમે આવીને બેસી શકો છો. વાલા ભક્તો, તમે બધા વોટિંગ કરવા જાવ છો ને ચૂંટણીમાં, હા, ચૂંટણીમાં વોટ આપવા જાવ છો નહીં, હા, તો તમે જેને વોટ દો એ ક્યાં જઈને બેસે? ધારો કે તમે કોઈને વોટ દીધો તો એ નગરપાલિકામાં જઈને બેસે, તમે કોઈનો વોટ દીધો તો એ તાલુકામાં જઈને બેસે કે જિલ્લામાં જઈને બેસે, વધી વધીને અમારા ગાંધીનગર સુધી આવે અને એથી વધારે પાછું કઈક આગળ વધે તો દિલ્હી સુધી જાય. પણ દિલ્હીથી આગળ જઈ શકે નહીં. અને એમાં જો ટેકાવાળી સરકાર હોય અને ક્યારે ટેકો ખસી જાય તો બધા હરહટ બધા હેઠા પડી જાય. તમે જેને વોટ દો એ દિલ્હીથી આગળ ન જઈ શકે, પણ મારા ગોવર્ધનનાથજી પ્રભુ, મારી મા યમુના મહારાણીમાં વોટ આપે, મારા શ્રી વલ્લભ મહાપ્રભુજી વોટ આપે ને એ જ વ્યક્તિઓ કથામાં આવીને બેસી શકે સાહેબ. બાકી કોઈની તાકાત નથી કથામાં. શું આ 5 પીપળા રોડ ઉપર આટલા આટલા જ ભાઈ બહેનો છે?
ના પણ આ પોથી જ ની શોભાયાત્રા આપણે બધા યાત્રા તો રોજ કરીએ છીએ અહીંથી મંદિરે જઈએ અહીંથી ગૌશાળામાં જઈએ અહીંથી બીજું કઈ કામ કરવા યાત્રા આપણી કાયમ છે પણ આજે આપણી શોભાયાત્રા બની છે શોભાયાત્રા શું કામ બની આપણે શ્રીમદ ભાગવતજી મસ્તકે લીધા છે અને ભાગવતજીને મસ્તકે લીધા એટલે આપણી જે યાત્રા હતી એ શોભાયાત્રા થઈ ગઈ શોભાયાત્રામાં યમુના મહારાણીમાં એ નક્કી કરી છે આટલા જ વ્યક્તિઓ આવશે વાલા ભક્તો આ શ્રીમદ ભાગવત ગ્રંથ અતિ અદ્ભુત ગ્રંથ છે તમે આની પરિક્રમા કરો ને આપણા પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીના સ્વરૂપની ક્યાંય પરિક્રમા થતી નથી ખ્યાલ છે બધાને કે પછી મારી આરે માથું આમાં કર્યા કરો છો આપણા પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીની પરિક્રમા ક્યાંય થતી નથી હા ઠાકોરજી હિંડોળે ઝૂલે અને હિંડોળા વિજય થાય ને પછી એ હિંડોળાની પરિક્રમા આપણે કરીએ છીએ હવે આપણી ઈચ્છા છે શ્રી ઠાકોરજીની પરિક્રમા કરવાની તો ક્યાં કરવી ભગવાન ગોલોક ધામ વાસી શ્યામ સુંદર એ આ ભાગવતજીમાં બિરાજમાન છે બાલા ભક્તો મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ હસ્તિનાપુર છોડી દ્વારકા પધારતા હતા દ્વારકા પધાર્યા ભગવાને જોયું તો એમના જ યાદવો હવે ઉછાછડા બન્યા છે એમના જ યાદવો ભગવાનના જે પોતાના હતા એ ભગવાનના નામનો દુરુપયોગ કરી રહ્યા છે આપણે ઘણી વાર નથી જોતા કોઈ યુવાન એકદમ ફાસ્ટ બાઇક લઈને જતો હોય પોલીસ રોકે એટલે પેલા બાઇક શું કે છે એ તમને ખબર છે મારા પપ્પા કોણ છે અરે ભાઈ તારા પપ્પા જે હોય તું કોણ છે એ પેલા નક્કી કર બસ એવી જ રીતે દ્વારકામાં યાદવો ઉછાછડા બન્યા હતા ભગવાન શ્રી કૃષ્ણએ લીલા કરી યાદવો અંદર લડ્યા છે યાદવો બધા મૃત્યુ પામ્યા ભગવાન શ્રી કૃષ્ણના મનમાં થયું હવે મારે પણ આ શરીર છોડવું પડે યાદ રાખજો હો જો કન્હૈયાએ શરીર છોડ્યું તો તમે કોણ છો તમારે પણ શરીર છોડવું અમારા જીતપુરની બાયુ ક્યારેક ગાતી હોય છે ને હારે કોઈ આજ જશે રે કોઈ કાલ આ તો બધો પંખીડાનો મેળો ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે દેહ છોડવાનો નિર્ણય કરી લીધો ત્યારે ભગવાનના બહુ નજીકના મિત્ર ક્લોઝ ફ્રેન્ડ ઉદ્ધવજી આવ્યા ભગવાને ઉદ્ધવજીને કહી દીધું કે ઉદ્ધવ હું આ દુનિયા છોડીને હવે ગોલોક ધામમાં પધારું છું અરે પ્રભુ આપ ગોલોક ધામમાં પધારશો આ તમારા બધા વૈષ્ણવો ક્યાં જશે ત્યારે મારા ઠાકોરજીએ કહ્યું હતું કે ઉદ્ધવ તું ચિંતા કરીશ નહીં મારું તેજ હું ભાગવતજીમાં પધરાવીશ અને મારા જેટલા વાલા વૈષ્ણવો છે ને એ બધાય વૈષ્ણવો એ ભાગવતજીના શરણમાં જશે આમાં
ठाकुरजी नु तेज विराजमान छे। श्री ठाकुरजी ना 24 अवतारो आ पोथीजी मा विराजमान छे। आजे जेटला जेटला पोथीजी मस्तके लीधा ने, तमे कोई सामान्य काम नथी कर्यो हो मारी बायो। तमे भगवान ना 24 अवतारो ने मस्तके लीधा। अरे माई महाराणी यमुना महाराणी माने तमे मस्तके लीधा। तमे श्री गिरिराज गोवर्धन ने मस्तके लीधा छे। ठाकुर जी ना 24 अवतार तो बरोबर, पण साथे साथे ठाकुर जी ने वावी जेटली गोपियो हती, जेटला गोवाळिया होता, जेटली गायो हती, ये बधाए आ पोथी जी मा विराजमान छे। तमे गाय गोपी गोवाळ व्रज भूमि बधाए ने आजे मस्तके लई अने पांच पांच ढगला हाल्या छो, એટલે તમારી યાત્રા એ શોભા યાત્રા થઈ છે। વાલા ભક્તો, આ દિવ્ય ગ્રંથ છે। આજકાલના યંગ બ્લડને ગ્રંથ કહીએ ને કે મોટું બગાડે, અરે ગ્રંથ તો તમારા બધાના કામનો, અમારા કામનો નહીં। પણ વાલા ભક્તો, આ જે ગ્રંથો છે ને, એ ગ્રંથો અમૂલ્ય છે। આ ગ્રંથો તમે જેટલી વાર વાંચો એટલી વાર એમાંથી કઈક નવું નવું પ્રાપ્ત થાય છે। તમારી ઘરે લોકર હોય, એમાંથી તમે થોડા રૂપિયા કાઢતા હોય, પણ એ રૂપિયા ક્યાં સુધી નીકળે? હા, અંદર હોય ત્યાં સુધી। તમારી પાસે પેલું એટીએમ કાર્ડ હોય, પેલા મશીનમાં જે નામ નાખીને રૂપિયા કાઢ્યા, પણ એ રૂપિયા ક્યાં સુધી નીકળે? તમારા ખાતામાં હોય, તમારા ઘરમાં અનાજ ભરવાની હું કયો તમે બધા કોઠી, એમાંથી અનાજ ક્યાં સુધી નીકળે? એમાં હોય, પણ આપણા ગ્રંથો એવા છે એમાં ક્યારે કઈ ખૂટતું જ નથી, કારણ એ ભગવાનના ગ્રંથો છે। વાલા ભક્તો, આ ગ્રંથો એ દિવ્ય છે, જ્ઞાનની તિજોરી રૂપી છે। આ ગ્રંથ આપણા અજ્ઞાનને દૂર કરી અને જ્ઞાનની જ્યોતિ પ્રકાશ આપે છે। આપણે બધાએ પરમાત્મા સદગુરુ એવા જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણને વારંવાર વિનંતી કરીએ છીએ। મારા ભક્તો, જ્યોત સે જ્યોત જગાવો સદગુરુ, જ્યોત સે જ્યોત જગાવો સદગુરુ, અંતર તિમિર મિટાવો સદગુરુ, અંતર તિમિર મિટાવો સદગુરુ, હે યોગેશ્વર હે સર્વેશ્વર, અંતર તિમિર મિટાવો સદગુરુ, અંતર તિમિર મિટાવો સદગુરુ। મારા ભાઈ બહેનો, આપણા જે ગ્રંથો છે ને, એ આપણી અંદર રહેલો અંધકાર દૂર કરી અને શ્રેષ્ઠ પ્રકાશ આપે છે। પ્રકાશ નો અર્થ આપણે મોટી મોટી લાઈટ લગાવી એ નહીં હો, પ્રકાશ કેવો? તમારામાંથી પુષ્ટિ માર્ગનું સાહિત્ય કેટલાય વાંચ્યું છે? પુષ્ટિ માર્ગનું સાહિત્ય વાંચેલા કોઈ ખરા? પુષ્ટિ માર્ગમાં અષ્ટ સખા છે, ખબર છે તમને?
અરે તમે હા કે ના નો જવાબ દો. એ અષ્ટ સખા શું કરતા? ઠાકોરજી ની સન્મુખ કીર્તન ગાતા. એક આમાં હું પૂછી પૂછીને શું કામ તમને આ કથા સંભળાવું છું? આપણે ગાય દોવા બેઠા હોય, હવે જો નીચે પાત્ર તાણું હોય તો ગાયનું દૂધ ક્યાં જાય? હવે હું અહીંથી અષ્ટ સખા બોલું, તમને કઈ ખબર જ ન હોય તો મારું બોલેલું એ બધું નકામું જાય. પૃષ્ટિમાર્ગ શબ્દ બોલવો પૃષ્ટિમાર્ગ નથી જતો. પૃષ્ટિમાર્ગ તો અગાધ સમુદ્ર છે, એમાં જેટલી ડૂબકી મારો ને એટલું કાંઈક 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 નવું નવું પ્રાપ્ત થાય છે. તો અષ્ટ સખામાં સુરદાસજી હતા. સુરદાસજી એટલે શ્રી વલ્લભાચાર્યજીના બહુ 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 પ્રિયમાં પ્રિય કીર્તનકાર. તમે બધા પેલું આશ્રયનું પદ ગાવ છો, દ્રઢઈન ચરણ કે ભરોસો, દ્રઢઈન ચરણ કે એ જે પદ છે ને, એ પદ સુરદાસજી એ લખેલું પદ છે. હવે જુઓ, સુરદાસજી તો આંખે અંધ હતા, અને આંખે અંધ હતા છતાં પણ મહાપ્રભુજીના વંશજો શ્રી ગોવર્ધનનાથજીને જે શુદ્ધાર કરે અને પછી દર્શન ખુલે એટલે આપણા પુષ્ટિમાર્ગ ની અંદર હેલો પડે, દ્વાર ખુલે હે, અને પછી મહાપ્રભુજીના વંશજો સુરદાસજીને કહે કે સુરદાસ કીર્તન ગાઈએ. હવે વિચાર કરો મારા ભાઈ બહેનો, આંખે અંધ છે, કઈ દેખાતું નથી, છતાં પણ કીર્તન ગાય ને તો ભગવાનને જે વાઘા વસ્ત્ર ધર્યા હોય, જે શૃંગાર કર્યા હોય, માથે જે મુકુટ ધર્યો હોય એનું વર્ણન કીર્તન માં કરે. મહાપ્રભુજીના વંશજો વિચાર કરે કે સુરદાસજી કે છે આંધળા છે, આંખે દેખાતું નથી, તો આપણે જે ધરીએ છીએ એ કેમ ગાય છે? એકવાર શું થયું, મહાપ્રભુજીના વંશજોએ શ્રી ગોવર્ધનનાથજીને એક પણ વસ્ત્ર ધર્યું નહીં, બિલકુલ એમને નેકેડ ઉભા રાખી દીધા, એક પણ વસ્ત્ર નહીં. એક તો સુંદર શ્યામ સ્વરૂપ મારા ઠાકોરજીનું, એક હાથ કમરમાં એક હાથ ઊંચો, અને ફક્ત આખા શ્રી અંગ ઉપર ત્રણ ચાર સફેદ મોતીની માળા જીધરી દીધા, અને દ્વાર ખોલ્યા. સુરદાસજી હા કીર્તન ગાઈએ. અને વાલા ભક્તો, સુરદાસજી કીર્તન ગાયું છે, દેખો રે હરિ નંગ મન ગા, દેખો રે હરિ નંગ મન ગા. સુરદાસજી કહે છે, કરે જે જે આજે આપે ઠાકોરજીને હાવ વસ્ત્ર વગર દર્શન કરાવ્યા, અને જેમ સમુદ્રમાં મોતી શોભે એમ મારા ઠાકોરજીના શ્રીમ ઉપર સફેદ મોતીના માળા જે શોભી રહ્યા છે. વિચાર કરો મારા ભાઈ બહેનો, આ ઠાકોરજીની કૃપા છે કે આંખે દેખાતું નથી છતાં પણ અંતર દ્રષ્ટિ ખુલી ગઈ છે. અને એટલે આઈ તમારા બધાથી બહુ નજીકમાં રહેતો મારો નરસિંહ મહેતા ગાય છે ને, હરે આખ મારી ઉઘરે ત્યાં શ્રીજી તારે જો માધવ મારી ઉઘરે ત્યાં શ્રીજી
બસ આવા વૈષ્ણવ હોય તો કથા કરવાનો આનંદ આવે, પછી બધું અમારે જ બોલવાનું હોય. હા, તમે તો અમદાવાદ થી આવ્યા છો, બોલ્યા કરો. પણ આમાં પડઘો પડે છે, અમે બોલીએ ને આમાં તમે બોલો તો અમને બહુ આનંદ આવે. આ તમે નથી ગાતા, તમારા હૃદયમાં બેઠેલા મારા ઠાકોરજી ગાય છે. શ્રીજી બાવા, શ્રીજી બાવા રસ હરિના ભક્તો મારે સદાને સંબંધી
હવે જો હરિના ભક્તો સદા સંબંધી હોય અને જો ભૂલમાં કોઈની જરા કામ કોણી અડી જાય તો હામી બે વાર કોણી મરાય. જુઓ વાલા ભક્તો, એક વાતની ચોપટ કરી લો તમારે બધા હામી. કથા સાંભળ્યા પછી ભગવાન નહીં મળે એની ગેરંટી આપું છું. શું કામ ભગવાન નહીં મળે? ભગવાન શું કામ નહીં મળે? કારણ આપણી દ્રષ્ટિ હજી બદલાણી. આપણને કોઈ દર્શન કરવા ગયા હોય અને જરા કામ કોણી કોઈની અડી જાય તો આપણે એમ કહીએ કે તારું રખાય મારાથી. આપણે બે વાર કોણી મારી લે ત્યારે. પણ જો આપણી અંદર વૈષ્ણવી દ્રષ્ટિ આવી જાય તો આપણે સામેવાળી વ્યક્તિને ક્ષમા માંગીએ, તમારી કોણી મને અડી, તમને વાગ્યું તો નથી ને. આ વૈષ્ણવી દ્રષ્ટિ. ગમે એટલી કથા સાંભળીએ પણ આપણી દ્રષ્ટિ ન બદલીએ, ગમે એટલી કથા સાંભળીએ આપણા વિચારો ન બદલીએ, ગમે એટલી કથા સાંભળીએ આપણા મંદિરમાં જે ઠાકોરજીની સેવા કરતા હોય એ ઠાકોરજી સામેની વ્યક્તિના હૃદયમાં આપણને દર્શન ન થાય ને તો સમજવું આપણી કથા સાંભળેલી નકામી છે. હું તો એવો બ્રાહ્મણ છું, હું તો બધાને કહું કે ઠાકોરજીને મંદિરમાં ગોતવા જાઓ, માં તમારી બાજુમાં ઠાકોરજી બિરાજમાન છે. હે વાલા ભક્તો, મારો કનૈયો અનંત છે, કનૈયાની કથાઓ અનંત છે. રામાયણમાં તુલસીદાસ બાબાએ બહુ સુંદર શબ્દોમાં લખ્યું છે, હરિ અનંત હરિ કથા અનંતા, હરિ અનંત હરિ કથા. ભગવાન કરતા ભગવાનની કથા વધારે છે. કહી સુનહી બહુ બીધિ સબ સંતા, ભગવાનની કથા અદ્ભુત છે. જેવી કથા અદ્ભુત છે એવા મારા ઠાકોરજી પણ અદ્ભુત છે. આજ સુધી ભગવાનને કોઈ ઓળખી નથી શક્યો અને જેણે પ્રભુને ઓળખી લીધા એની વાણી બંધ થઈ ગઈ. અને એક વાત છે કે જો વસ્તુની ખબર પડી જાય, આપણા ઘરમાં તમે કઈક દાગીનો આગા હાથે મુકાઈ ગયો હોય, એ દાગીનો ન મળે ત્યાં સુધી તમે બધા શું કરો છો? અરે ક્યાં મુકાણું, અરે ક્યાં મુકાણું, અરે ક્યાં મુકાણું. અને મારી એ દાગીનો હાથમાં આવે પછી તમે બોલો છો ખરા, આ મારો કનૈયો મોટામાં મોટું ઘરેણું છે, આપણો મોઘામાં મોઘો દાગીનો છે, અને આ દાગીનો હાથમાં આવી જાય ને પછી બધું ધૂળ લાગે છે, પછી બધું હાવ નકામું લાગે છે અને આપણી વાણી બંધ થઈ જાય છે. ભગવાન અદ્ભુત છે, ભગવાનની લીલાઓ ઓર અદ્ભુત છે. આપણા માન્યા ના આવે કે હાથ વરહનું છોકરું ટચલી આંગળી ઉપર સાત કોષ લાંબો આખો ગોવર્ધન પર્વત આંગળીએ ઉપાડે. હ કેવી અદ્ભુત લીલા છે,